जो मारो भक्त अनन्य थाथी मने प्रेम करे तो हूँ पण एने एटलो ज प्रेम करीश, भगवान वचन आपे छे। आ प्रेम नो अनुभव करवानो छे ए प्रभु माटे, अने प्रेम नो प्रारंभ थाय छे नेत्रो थी, केने जोया ज करिए, एने निरखिया ज करिए। आगळ कही रह्या छे, आकर्ण वेणु रणितम सह कृष्ण साराहा, आ कृष्ण नो सार आखो जेम नेत्रो द्वारा एनु पान करी रही छे, ए हिरणियो एक जग्या उभी छे ने स्थिर थईने ने जोया ज करे छे, क्या कृष्ण मने क्यारे मळशे, आ मारी जे सामे उभो छे एने हूँ प्राप्त करी लऊं, एने मेळवी लऊं, एने मारो बनावी लऊं अने एनी थई जाऊं। एक एवो मनमां विचार करी आ हिरणियो, श्रीमद वल्लभाचार्य जी तो आ हिरणियों ने मुग्धा कहे छे, एवी गोपियो जे भगवान मां मुग्ध थई गई छे, मूढमतयोपी आम कह्यु ने के मूढमती छे, आना अंदर बुद्धि नथी आ हिरणियों मां, ते एवी गोपियो जे भगवान ने शास्त्रोक्त पुराणोक्त प्रमाणे भजता नथी जानती, एवी गोपियो जे कोई रीत कोई नियम नथी जानती, पण एवी गोपियो जे मात्र प्रेम અને શુદ્ધ પ્રેમ કરતા જાણે છે, એવું નથી જાણતી કે ભગવાનને એમના ઘરે બોલાવીશું તો કેમ આસન પાથરવો, કેમ તિલક કરવો, કેમ માલા ધરાવી, પણ એટલું જાણે છે કે મારો વાલો એ મારા આસન પર નહીં પણ મારા હૃદયમાં બિરાજે, એ મારા નેત્રોમાં બિરાજે, ને હું મારા નેત્રોને બંધ કરી લઉં, નૈનન અંતર આવો તો નૈન ઝાંપ તો હે લઉં, ના મેં દેખું ઓર કો ના તો હે દેખન દું, એક એવી આસક્તિ હૃદયની અંદર કે જો નૈન કે અંદર આપ આકર બિરાજમાન હો જાઓ તો એ નૈનો કો ઝાંપી બનાકર ઓર ઉસમે તુજે બંધ કરકે રખ લું, ઓર નેત્રો કો એસા બંધ કરું કે ના મેં કિસી કો દેખું ઓર ના તુજે દેખને દું, એસા બંધ મદન્યતે ન જાનંતી નાહમ તેભ્યો મનાગપી, કે મારો ભક્ત મારા સિવાય બીજા કોઈને નથી જોતો, નથી જાણતો, અને એવા મારા ભક્ત સિવાય હું કોઈને નથી જાણતો, હું જે મારો છે એને જ જાણું છું, ભગવાન કહે છે। નેત્રોથી આ પ્રેમ પ્રારંભ થાય છે, આકર્ણ્ય એને આકર્ષિત કર્યા છે, આ મૃગણીઓને આ હરણીઓને વેણુ રણંત વેણુ રણન કોણંત કર્યું છે ભગવાને। આપ જોઈ ધ્યાન આપ્યું છે, આપે મેં આપને બે દિવસ પહેલા બી કહ્યું તો બધા શ્લોક ની અંદર કોઈક જગ્યાએ વેણુ કોણંત, કોઈક જગ્યાએ વેણુ કલ, કોઈ જગ્યાએ વેણુ રવ, કોઈ જગ્યાએ વેણુ નાદ, કોઈ જગ્યાએ વેણુ ગીત, અહીંયા વેણુ રણન છે, બધે જુદા જુદા નામ આવશે વેણુના, અને બધાના જુદા જુદા રસમય અર્થ થાય છે, રસમય અર્થ વેણુ રણન। વેણુનો એક એવો નાદ જે લહેરની જેમ ચાલતો હોય, ને હૃદયમાં એક એવી ઉમંગ, આ હરણીઓને જે સુગંધ પ્રસરાઈ હોય ને કસ્તુરીની, એક એવી ઉમંગ એમના હૃદયમાં દોડતી આવી કે આ સુગંધ ક્યાંથી આવે છે, આ નાદ ક્યાંથી સંભળાય છે, જેના અધરોથી આ નાદ નીકળે છે, જિનકે શ્રવણ સુનત યહ ગતિ માધુરી મૂરત કીધો કેસીરી દઈ, કે જેનો વેણુનો નાદ એવો હોય એનું મુખારવિંદ કેટલું સુંદર, જેની વાણી એટલી મધુર હોય એનું સ્વરૂપ કેટલું સુંદર હશે, કેટલું સુંદર હશે, એ જોવા માટે હિરણીઓ દોડતી આવી છે, આકર્ષિત થઈ છે પ્રભુ તરફ, પૂજામ એ પૂજા કરી રહી છે ભગવાન, પણ એમ કહી રહ્યા છે પ્રણયાવલો કહી, અવલોકન કરીને પૂજા કરી રહી છે, એવું કહ્યું કેમ, કારણ કે મૂઢ મતયોપી, આ તો મૂઢમતી છે, જીવ છે, પ્રાણી છે, ભગવાનને શાસ્ત્ર પ્રમાણે ભજતા જાણતી નથી, એને વેદના મંત્રો આવડતા નથી, પણ હા પ્રેમ ભરા નેત્રોથી એ પ્રભુને જોતા જાણે છે, અને પ્રેમ ભરી નજરથી જ્યારે પ્રભુને જુઓ, પુષ્ટિ માર્ગમાં એમ કહેવાય છે કે એ જ પંચોપચાર ષોડશોપચાર પૂજાનું ફલ આપી દે છે, એ જ સમયે કે જો એકવાર તમે પ્રભુને બહુ ધ્યાનથી પ્રેમ ભરીને જોયા હોય તો
તો દશાશ્વમેઘ યજ્ઞ વાજપેય યજ્ઞ એવા ઘણા બધા યજ્ઞોના ફલ તમને એ જ સમયે મળી જતા હોય છે। એવા સુંદર પ્રભુ જ્યારે વેણુ વગાડીને બધાને મોહ્યા છે અને આ હિરણીઓ જ્યારે પ્રભુ પાસે દોડતી દોડતી આવી ભગવદીઓએ પણ ગાન કર્યું છે કે વેણુ વગાડીને મનડા મોહ્યા મોહનજી। વેણુ વગાડીને મનડા મોહ્યા મોહનજી, વેણુ વગાડીને મનડા મોહ્યા મોહનજી, વેણુ વગાડીને મનડા મોહ્યા મોહનજી। એ હલો માડી હલો, વેણુ વગાડીને મનડા મોહ્યા મોહનજી, જાદુએ વસુતે કીધા કે સાન ભાન ખોયા મોહનજી, જાદુએ વસુતે કીધા કે સાન ભાન ખોયા મોહનજી, વેણુ વગાડીને મનડા મોહ્યા મોહનજી। સખી યમુનાને ઘાટે, અજવાળી રાતે સખી યમુનાને ઘાટે, રસીએ રમાડ્યા રાસ, રસીએ રમાડ્યા રાસ, લાજ શરમ છોડી હું તો આંખો મીછી દોડી હું તો, લાજ શરમ છોડી હું તો આંખો મીછી દોડી હું તો, પહોંચી સમળિયાની પાસ, પહોંચી સમળિયાની પાસ, રૂપ રૂપના અંબાર રે મેં તો જોયા મોહનજી, રૂપ રૂપના અંબાર રે મેં તો જોયા મોહનજી, જાદુએ વસુતે કીધા કે સાન ભાન ખોયા મોહનજી, વેણુ વગાડીને મનડા મોહ્યા મોહનજી।
संग बीती रात उग्यो रे नवलो प्रभात रसिया संग बीती रात उग्यो रे नवलो प्रभात बोली उठ्या डाल डाल मोर बोली उठ्या डाल डाल मोर परवस मनावी राखी मन ने मनावी राखी परवस बनावी राखी मन ने मनावी राखी चोरी गयो चीतनो चोर चोरी गयो चीतनो स्नेहनी सरिता मरे आ तन रो प्या मोहन जी स्नेह केरी नरी तमारे आ तन रो प्या मोहन जी जादू एवा सूटे किधा किसान भान खोया मोहन जी जादू एवा सूटे किधा किसान भान खोया मोहन जी णु वगाड़ी ने मनड़ा मोया मोहन जी त्यारे सासुए बोलावी घेर जरे आवी त्यारे सासुए बोलावी ने मैयाओ मार्या पार मुने मणाओ मार्या पार नणदी मारी वातो करे दुनिया ने कहती फरे नणदी मारी वातो करे दुनिया ने कहती फरे भाभी नो जुओ कार भार तमे भाभी नो जुओ कार भार खोबले रे आसुड सार्या मोहन जी खोबले रे आसुड सार्या मोहन जी जादू ए वसूते की था किसान भान खोया मोहन जी जादू ए वसूरे की था किसान भान खोया मोहन जी वेणु वगाड़ी ने मनड़ा मोया मोहन जी जबकीन जागी नींदरड़ी त्यागी हूँ तो जबकीन जागी दूर दूर सांभड़ो नाद मैं तो दूर दूर सांभड़ो नाद गोपियों ना स्वामी तमे नामी अनामी तमे गोपियों ना स्वामी तमे नामी अनामी तमे को कदीन कर जो अमन याद को कदीन कर जो अमन याद पालवन छेड़ ले रे आसुड़ सार्या मोहन जी पालवन छेड़ ले रे आसुड़ सार्या मोहन जी जादू ए वसूरे की धा सान भान खोया मोहन जी
जादू ए वसूते की धाके सान भान खोया मोहन जी रेणु बगाड़ी ने मनड़ा मोया मोहन जी रेणु बगाड़ी ने मनड़ा मोया मोहन जी जादू ए वसूते की धाके सान भान खोया मोहन जी जादू ए वसूते की धाके सान भान खोया मोहन जी વલ્લભના વચનામૃત એ જ ભગવાનનો વેણુનો નાદ છે. જ્યાં જ્યાં વલ્લભના વચનામૃત થાય સમજી લેવું કે પ્રભુ શ્રી કૃષ્ણના વેણુનો નાદ થઈ રહ્યો છે. ઐશ્વર્યનું સ્થાપન કર્યું આ હિરણીઓની અંદર. ભગવાન આ મૂળમતી હિરણીઓ જેમને ભગવાનને ભજતા નથી આવડતા, આ પશુ પક્ષીઓ ભગવાનને ભજતા નથી જાણતા, પણ એ પણ ભગવાનને ભજતા થઈ જાય. ભગવાન કહે છે આ જ મારું ઐશ્વર્યનું સ્વરૂપ છે કે જે મૂળમતી છે જે કશું જ નથી જાણતા એ પણ મને ભજવા લાગે. માત્ર નેત્રોથી પ્રેમ ભરી દર્શન કરવાથી પૂજાનો ફલ આપ્યો એવું કહી રહ્યા છે શ્રીમદ વલ્લભાચાર્યજી કે ઈશ્વર પૂજ્યતે લોકે મૂઢૈરપી યદા તદા. ભાઈ જો કે લોક આ જગ આ જાણકાર લોકો
આ જ્ઞાનીઓ, આ ઋષિઓ, મુનિઓ, તપસ્વીઓ, આ બધા તો ભગવાનને ભજતા જાણે છે, પણ એવા લોકો જે ભગવાન પરબ્રહ્મ શ્રી કૃષ્ણને ભજતા નથી જાણતા, એ માત્ર જો પ્રેમ ભરા નજરોથી જો ભગવાનને જુએ તો એને પૂજાનું ફળ ભગવાન માત્ર દર્શનથી પૂજાનું ફળ આપી દેતા હોય છે. ઐશ્વર્યનું વર્ણન કરતા આગળ આ ગોપીઓ એમ કહી રહી છે કે અરી સખી,